मजा में ने अपने धोरण चार आसपास पाठ नंबर 25 मारो छिल्लो। तो आज अपने पाठ विषय पाठ्यपुस्तक अंदर भाई गया तो आप स्वतीय पोथी अंदर जोशो। तो प्रश्न नंबर 1 मारो छिल्लो, तो नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने तेनो क्रम अक्षर अने प्रश्ननी सामेल आपेल बॉक्सनी अंदर आपणे लखवानुं छे। तो कि दरेक प्रश्नना उत्तर माटे आपणे विकल्पोमांथी जे साचो विकल्प छे आपणे शोधीने तेनो क्रम अक्षर अने प्रश्ननी सामे आपेल बॉक्सनी अंदर लखवानुं। पेलू, गुजरात में वस्ती दृष्टि अमदावाद जिल्लो क्या स्थाने छे? तो कि गुजरात में वस्ती दृष्टि अमदावाद जिल्लो क्या स्थाने छे? तो कि प्रथम, तृतीय, तृतीय के चतुर्थ। तो कि प्रथम, तो आपणे अहीं शुं लखवानुं बधाए बॉक्स नी अंदर अ लखवानुं रहेशे। बीजू, अमदावाद शहर की स्थापना क्या बादशाहे करी थी? तो कि अमदावाद शहर की स्थापना क्या बादशाहे करी थी? मोहम्मद बेगड़ो, मलिक अहमद, अहमद शाह के बहादुर शाह। तो कोने करी थी? तो कि अहमद शाह। अँ बधाए क लखवानुं। तीजू, अमदावाद जिल्लानी पश्चिम दिशा में कयो जिल्लो आवेलो छे? तो कि अमदावाद जिल्लानी जे पश्चिम दिशा से एमां कयो जिल्लो आवेलो छे? तो कि गांधीनगर, सुरेन्द्रनगर, मेहसाणा कि खेड़ा। कयो जिल्लो आवेलो छे? तो कि सुरेन्द्रनगर। तो अहीं आपणे शुं लखवानुं छे? बधाए ब लखीशुं। चौथुं, अमदावाद जिल्लामां शानुं अभयारण्य आवेलुं छे? सिंह अभयारण्य, पक्षी अभयारण्य, घुड़खर अभयारण्य के रीछ अभयारण्य। कयो अभयारण्य आवेलुं छे? तो कि पक्षी अभयारण्य। तो आपणे अहीं शुं लखीशुं? क लखीशुं। गुजरातना कुल केटला जिल्ला छे? तो कि गुजरातनी अंदर कुल केटला जिल्ला छे? 10, 15, 20 કે 33? તો કે ગુજરાતના આપણા 33 જિલ્લા છે, આપણે ત્યાં ડ લખીશું। ગુજરાતનું વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો કે ગુજરાતની અંદર વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો તો કે અમદાવાદ, કચ્છ, મહેસાણા કે વડોદરા? તો કે આપણે કઈની દ્રષ્ટિએ કીધું છે? विस्तारनी दृष्टिए कीधु से, तो कच्छ आवशे। तो अहीं आपणे ब लखीशुं। गुजरातनो विस्तारनी दृष्टिए सौथी नानो जिल्लो कयो छे? मेहसाणा, डांग, जूनागढ के गांधीनगर? तो कयुं छे? तो कि डांग। तो आपणे अहीं ब लखीशुं। कच्छ जिल्लाना कुल केटला तालुका छे? तो कि कच्छ जिल्लाना केटला तालुका छे? 12, 10, 9 के 8? केटला तालुका छे? तो कि 10। तो आपणे अहीं ब लखीशुं। अमदावाद जिल्लामां क्या स्थळे 7 नदीओना संगम स्थाने मेळो भराय छे? वटामण, ढोरका, पसारवा अने वोढा। कया? तो कि वोढा छे, त्यां 7 नदीओनुं संगम स्थान छे, एनो मेळो भराय छे। जिल्ला पंचायतना वहीवटी वडाने शुं कहेवाय छे? तो कि जिल्ला विकास अधिकारी, कलेक्टर, मामलतदार के चीफ ऑफिसर। शुं कहेवाय? तो कि जिल्ला विकास अधिकारी। तो आपणे अहीं अ लखीशुं। तो आ रीतना तमारे विकल्पो छे ए बधानो जवाब लखवानो रहेशे। પછી જો યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા સી તમારે પૂરવાની છે? તો કે અમદાવાદ જિલ્લાની સૌથી મોટી નદી ખાલી જગ્યા છે? તો કે અમદાવાદ જે જિલ્લો છે એની સૌથી મોટી નદી કઈ સી? તો કે સાબરમતી। તો અહીંયા આપણે લખીશું સાબરમતી। વોઢામાં થતા 7 નદીઓના સંગમ સ્થાનને ખાલી જગ્યા કહેવાય છે? તો શું કહેવાય? તો કે સપ્ત સંગમ।
અહીંયા લખીશું આપણે સપ્ત સંગમ. ત્રીજું, અમદાવાદ ખાલી જગ્યા ઉદ્યોગ માટે જાણીતું શહેર છે. કે અમદાવાદ સુતરાઉ કાપડ માટે જાણીતું શહેર છે. તો અહીં આપણે લખીશું સુતરાઉ કાપડ. અમદાવાદ જિલ્લાનું મુખ્ય મથક ખાલી જગ્યા છે. તો કે અમદાવાદ જિલ્લાનું મુખ્ય મથક તો કે અમદાવાદ. તો અહીં આપણે શું લખીશું અમદાવાદ. પાંચમું, કચ્છ જિલ્લાનું મુખ્ય મથક ખાલી જગ્યા છે. તો કે કચ્છ જિલ્લાનું મુખ્ય મથક તો કે ભુજ. તો આપણે અહીં લખવાનું ભુજ. મિન્નર દેવી વિરમ ગામમાં ખાલી જગ્યા તળાવ બંધાવ્યું હતું. કયું તળાવ બંધાવ્યું હતું તો કે મુનસર. તો અહીંયા આપણે લખવાનું મુનસર. તો આ રીતના તમારે બધાએ ખાલી જગ્યા છે એ પૂરવાની રહેશે. હવે જુઓ, ગુજરાતનો ઊંચામાં ઊંચો પર્વત ખાલી જગ્યા છે. તો કે ગુજરાતની અંદર ઊંચામાં ઊંચો પર્વત કયો છે તો કે ગિરનાર. તો આપણે અહીંયા લખવાનું જવાબમાં ગિરનાર. કે બીજી ખાલી જગ્યા તમે જોઈ શકો છો, ગિરનાર પર્વત ખાલી જગ્યા જિલ્લામાં આવેલો છે. તો કે ગિરનાર પર્વત કયા જિલ્લામાં આવેલો છે તો તમને બધાને ખ્યાલ હશે. તો કે અહીંયા લખવાનું જૂનાગઢ. ધોળકાનું મલ્લાવ તળાવ ખાલી જગ્યાએ બંધાવ્યું હતું. તો કે ધોળકાનું મલ્લાવ તળાવ તો કે મિન્નર દેવી. અહીં શું લખવાનું મિન્નર દેવી. બનાસકાંઠા જિલ્લાના ખાલી જગ્યા તાલુકામાં બાલારામ અભયારણ્ય આવેલું છે. તો કે બનાસકાંઠા જિલ્લાના તો કે પાલનપુર. શું જવાબમાં લખવાનું આપણે પાલનપુર. તો આ રીતના તમારે ખાલી જગ્યા છે એ પૂરવાની રહેશે. હવે જો પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાં સાચા વિધાનની સામે સાચાની અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરવાની. અમદાવાદ જિલ્લાનું સૌથી મોટું શહેર ગાંધીનગર છે. તો કે અમદાવાદ જિલ્લાનું જે સૌથી મોટું શહેર છે ગાંધીનગર છે. કે ખોટું. ગુજરાતનું સૌથી મોટું સ્ટેશિયમ અમદાવાદ આવેલું છે. સાચું. ગિરનાર પર્વતનું દત્તાત્રેય શિખર ગુજરાતનું સૌથી ઊંચું શિખર ગણાય છે. સાચું. મોટેરાનું સૂર્ય મંદિર જાણીતું છે. સાચું. પંચમહાલ જિલ્લામાં મકાઈનો પાક ઉગાડવામાં આવતો નથી. ખોટું. અમીરગઢ તાલુકામાં જેસોરીસ અભયારણ્ય આવેલું છે. સાચું. હવે જો બંધ બેસતા ઝોડકા ધજો. મલ્લાવ તળાવ, સાબરમતી આશ્રમ, પક્ષી અભયારણ્ય, પુરાતન સંસ્કૃતિના અવશેષ. લોથલ, ખીચડિયા, ધોળકા, મહાત્મા ગાંધી અને નરસરો. તો કે મલ્લાવ તળાવ તો આપણે શું લખવાનું ત્યાં કો. ધોળકા. સાબરમતી આશ્રમ તો ત્યાં આપણે મહાત્મા ગાંધી. પક્ષી અભયારણ્ય તો કે નરસરો. પુરાતન સંસ્કૃતિના અવશેષ તો કે લોથલ. તો આ રીતના તમારે ઝોડકના પણ જોડવાના રહેશે. જુઓ, ગુજરાતના જિલ્લાઓની તેમના મુખ્ય મથકોની યાદી કરો. તો આપણા 33 જિલ્લાઓ ગુજરાતના જિલ્લા. મેં તમને થોડો પાઠ શરૂ કરતાં પહેલાં જ મેં કહ્યું હતું કે ગુજરાતના જિલ્લા કેટલા છે તો કે 33. તો 33 જિલ્લાના આપણે નામ લખવાના છે અને એના મુખ્ય મથકો. તો પહેલાં જોઈએ અમદાવાદ. તો કે અમદાવાદનો અમદાવાદ જિલ્લો એનું મુખ્ય મથક તો કે અમદાવાદ.
અમરેલી, તો અમરેલીનું મુખ્ય મથક તો કે અમરેલી. અરવલ્લી, અરવલ્લીનું મુખ્ય મથક મોડાસા. આણંદ, તો કે આણંદનું મુખ્ય મથક આણંદ. કચ્છ, તો કચ્છનું મુખ્ય મથક ભુજ. ખેડા, તો કે ખેડાનું મુખ્ય મથક નડિયાદ. ગાંધીનગર, તો ગાંધીનગરનું મુખ્ય મથક ગાંધીનગર. ગીર સોમનાથ, તો કે વેરાવળ. છોટા ઉદયપુર, તો એનું મુખ્ય મથક તો કે છોટા ઉદયપુર, જે જિલ્લો છે એનું એ જ. જામનગર, તો કે જામનગર. જૂનાગઢ, તો કે જૂનાગઢ. ડાંગ, તો કે આહવા. તાપી, તો એનું મુખ્ય મથક વ્યારા. દાહોદનું દાહોદ. દેવભૂમિ દ્વારકા, તો કે ખંભારિયા. નર્મદા, તો કે રાજપીપળા. નવસારી, તો કે નવસારી. પંચમહાલ, તો કે ગોધરા. પાટણનું પાટણ. મોરબી. પોરબંદર, તો કે પોરબંદરનું પોરબંદર. બનાસકાંઠા, તો કે પાલનપુર. બોટાદ, તો કે બોટાદ. ભરૂચનું ભરૂચ. ભાવનગર, તો કે ભાવનગર. મહીસાગર, તો કે લુણાવાડા. મહેસાણાનું મહેસાણા. મોરબીનું મોરબી. રાજકોટ, તો કે રાજકોટ. વડોદરા, તો કે વડોદરા. વલસાડ, તો કે વલસાડ. સાબરકાંઠા, તો કે હિંમતનગર. સુરત, તો કે સુરત. અને સુરેન્દ્રનગર, તો સુરેન્દ્રનગર. તો આપણે જોઈએ જે જિલ્લા સિંહના મુખ્ય મથકો અલગ અલગ છે. ઘણા જિલ્લાના મુખ્ય મથક પણ જિલ્લાના નામની જેમ જ છે. તો કે અમદાવાદ છે, તો કે એનું મુખ્ય મથક અમદાવાદ. અમરેલીનું, તો કે અમરેલી. અરવલ્લીનું મોડાસા અલગ. આણંદનું આણંદ. કચ્છનું ભુજ. ખેડાનું, તો કે નડિયાદ. ગાંધીનગરનું, તો કે ગાંધીનગર. ગીર સોમનાથ, કે વેરાવળ. છોટા ઉદયપુર, તો કે પણ છોટા ઉદય. જામનગરનું જામનગર. જૂનાગઢનું જૂનાગઢ. ડાંગ, તો કે આહવા. તાપી, તો કે વ્યારા. દાહોદનું દાહોદ. દેવભૂમિ દ્વારકા, તો કે ખંભાર્યા. નર્મદા, તો કે રાજપીપળા. નવસારીનું નવસારી. પંચમહાલ, તો કે ગોધરા. પાટણનું પાટણ. પોરબંદરનું પોરબંદર. બનાસકાંઠા, તો કે પાલનપુર. બોટાદનું બોટાદ. ભરૂચનું ભરૂચ. ભાવનગરનું ભાવનગર. મહીસાગરનું લુણાવાડા. મહેસાણાનું મહેસાણા. મોરબીનું મોરબી. રાજકોટનું રાજકોટ. વડોદરાનું વડોદરા. વલસાડનું વલસાડ. સાબરકાંઠા, તો કે હિંમતનગર. સુરતનું સુરત. અને સુરેન્દ્રનગરનું સુરેન્દ્રનગર. તો કે ઘણા જિલ્લાઓ 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 જિલ્લાઓ એવા છે કે જેના મુખ્ય મથક તો કે જિલ્લાના નામ છે એના એ નામ છે. તો કે આપણે ફક્ત હવે ખાલી અમુક જ જિલ્લાઓના આપણે મુખ્ય મથકો યાદ રાખવાના. તમે પણ બધા આ રીતના યાદ રાખજો. તો આ લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આવતા લેક્ચરની અંદર હું આગળના પીસથી તમને ભણાવીશ.